નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોબલ સ્કૂલ ગ્રુપ એન્ડ વાસુદેવ વિદ્યાલય દ્વારા હું લાંગરસન આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે પાઠ નંબર 4 કલમમાં શરૂ કરવાનું છે. એનું પાઠ 4 નું નામ છે જંગલ બુક. હવે આપણે આનું પિક્ચર તો જોયું છે ને, કેટલું સુંદર છે. એવો સુંદર એવો આપણે આજનો આ પાઠ છે કે જેના વિશે આપણે વાત કરવાની છે. તો સૌ પ્રથમ તો આપણને એક બાળગીત આપ્યું છે, તો ગાશો ને બધા. ભાગો રે ભાઈ ભાગો, દટ્ટણ આવ્યું પટ્ટણ આવ્યું, ઊંચે થી તો આગ પાડ્યું, પીઠ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. કેવું સુંદર એવું બાળગીત છે અહિયાં. હવે એના આધારે આપણે ખાલી જગ્યા પૂરીશું. તો આ બધા ગીત તો ગાવાનો ઘરે પ્રયત્ન કરવાનો અને ગાશો ને બધા. ગીત ગાવું તો આમ પણ બધાને બહુ જ ગમે છે. હવે ત્યારબાદ એના આધારે આપણે ખાલી જગ્યા લખવાની છે. ભાગો રે ભાઈ ભાગો, તો અહીંયા શું આવશે? ભાગો ભાગો રે ભાઈ ભાગો, દટ્ટણ આવ્યું પટ્ટણ આવ્યું, ઊંચે થી તો આભ પડ્યું, ખાલી જગ્યા મારી ભાંગી નાખી, પીઠ તો અહીંયા લખીશું પીઠ. ભાગો રે ભાઈ ભાગો, ખાલી જગ્યા માં આવશે ભાગો. પછી દટ્ટણ આવ્યું પટ્ટણ આવ્યું, ઊંચે થી આભ પડ્યું, અને ચોથી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા મારી ભાંગી નાખી, તો કે પીઠ. હવે ગીત છે આપણે એક બધાએ ગાવાનું છે. અચ્છર આવે કચ્છર આવે, મોટા મોટા મચ્છર આવે, હિંચકા ખાવતો ચક્કર આવે, પહાડ માંથી પથ્થર આવે, સસલાઓનું લશ્કર આવે, અચ્છર આવે કચ્છર આવે. હવે આ બાળગીત છે એ પણ તમારે લોકોએ ગાવાનું છે. હવે એમાંથી નીચેનો પ્રશ્ન એના જે આધારનું છે, ગીતમાંથી રંગીન શબ્દ શોધીને લખવાના છે. તો આમાં જે લાલ રંગના બધાને બુકમાં અક્ષરો દેખાય છે ને, એ નીચે તમારે લાઈનમાં લખવાના છે. તો પહેલો શબ્દ છે અચ્છર, પછી બીજો છે કચ્છર, પછી છે મચ્છર, ચક્કર, પછી આપણું છે પથ્થર અને લશ્કર. હવે આ જે રંગીન શબ્દ હતા મેં અહીંયા લખ્યા છે, તમારે પણ તમારી બુક ની અંદર લખવાના છે. હવે ત્યારબાદ પ્રશ્ન નંબર 5 ઉપર આપણે નજર કરીએ. ગીતના આધારે પ્રશ્નના ઉત્તર એક એક શબ્દમાં લખો. હવે ગીતની પહેલી લીટીમાં અચ્છર જેવો બીજો કયો શબ્દ છે? હવે આપણે જે બાળગીત સાંભળ્યું એમાં અચ્છર જેવો બીજો કયો શબ્દ હતો? તો કે કચ્છર. તો અહીં લખવાનું છે કચ્છર. પછી મોટા મોટા શું આવે છે? તો આપણે બાળગીતમાં જોયું હતું કે મોટા મોટા મચ્છર આવે છે, તો અહીં લખવાનું છે મચ્છર. હિંચકા ખાવ તો શું આવે? તો કે ચક્કર. પહાડ માંથી શું આવે છે? પથ્થર. પછી કોનું લશ્કર આવે છે? તો અહીંયા બાળગીતમાં આપણે સાંભળ્યું તો સસલાઓનું લશ્કર આવે, તો અહીંયા લખવાનું સસલાનું. હવે નીચે પ્રશ્ન નંબર 6 ઉપર ધ્યાન આપો. નમૂના પ્રમાણે શબ્દ બનાવી અને લખો. કચ્છ, તો એને અહીંયા ર સાથે જોડેલું છે, તો એ સામે બનાવ્યો છે કચ્છર. પછી ખચ, તો એને ર સાથે જોડી અને લખવાનું છે ખચર. કચ્છર એવી રીતના કચ્છર. પછી જબ, તો અહીંયા જબ ર કરવાનું. ત્યારબાદ છે બબ, અહીંયા ર લગાડી દેવાનું એટલે બનશે બબર. અને રબ, ર લગાડી એટલે રબર. હવે આ રીતના જે અધૂરા અક્ષર છે એ બધાની પાછળ ર લગાડી અને અહીંયા શબ્દ પૂરા કરવાના છે. તો આ બધા એ પેજ નંબર 61 ઉપર અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ નીચે પ્રશ્ન નંબર 7, ટપકા જોડી દોરો અને રંગ પૂરો. હવે અહીંયા છે ને આપણે હિંચકો આપ્યો છે, અહીંયા પહાડ આપ્યો છે, આના અંદર સુંદર એવા
रंग पूरो, पहला टपका जोड़ो और त्यार बाद एनी अंदर रंग पूरो। तो आना पछीना नेक्स्ट वीडियो में आपणे बधा फरीवार मळीशुं। थैंक यू।